ખાટી મીઠી કઢી સાથે ખાવાની મજા આવે એવી મસાલા ખીચડી આજે આપણે બનાવીશું। આ ખીચડીના વઘારમાં એક સ્પેશિયલ મસાલો એડ કરીને ખીચડીને એકદમ ટેસ્ટી બનાવીશું। તો ચાલો શરૂ કરીએ। સૌથી પહેલા એક કુકર લઈશું, તેમાં 3 ટેબલસ્પૂન તેલ એડ કરવાનું છે। પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું। રાઈ સરસ ફૂટી જાય પછી તેમાં 5 થી 6 મીઠી લીમડીના પાન એડ કરવાના છે, સાથે 1 ચપટી હિંગ, અડધી ચમચી જીરું, 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ, 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, સાથે એક સમારેલી ડુંગળી એડ કરવાની છે અને બધું મિક્સ કરી લઈશું। હવે ડુંગળીને ધીમા તાપે ચડવા દઈશું। પછી તેમાં એક કટ કરેલા બટાકાને એડ કરવાનો છે, સાથે એક કટ કરેલા ટામેટાને એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું। હવે ટામેટાને અને બટાકાને ધીમા તાપે ચડવા દેવાના છે। હવે તેમાં બધા મસાલા એડ કરીશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી મરચું, અડધી ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરુંનો મસાલો, અડધી ચમચી હળદર અને અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર એડ કરીશું। ફ્રેન્ડ્સ, તમે આ જરૂરથી એડ કરજો, તેનાથી આપણી ખીચડીનો કલર ખૂબ જ સરસ આવશે। હવે ખીચડીમાં આજનો સ્પેશિયલ મસાલો એડ કરીશું, જે છે મસાલા મેજિક। તેને થોડો એડ કરીશું। આ મસાલો એડ કરવાથી આપણી ખીચડી ખૂબ જ ટેસ્ટી બનશે, તો તેને તમે જરૂરથી નાખજો। બધા મસાલા મિક્સ કરી લઈશું। હવે આપણે અહીં 2 વ્યક્તિને થઈ શકે તેટલા 3 કપ જેટલા ચોખા લીધા છે। તેને 2 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે અને વઘારમાં એડ કરવાના છે અને મિક્સ કરી લઈશું। હવે તેમાં પાણી ઉમેરીશું। ફ્રેન્ડ્સ, 3 કપ ચોખાની સામે 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે। પછી સરસ રીતે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 5 સીટી વાગે ત્યાં સુધી હાઈ ફ્લેમ પર ચડવા દઈશું। તો ફ્રેન્ડ્સ, 5 સીટી વાગી ગઈ છે। હવે કુકરમાંથી બધી હવા નીકળી જાય પછી જ ઢાંકણ ખોલવાનું છે। તો ફ્રેન્ડ્સ, ખીચડી સરસ બફાઈ ગઈ છે। હવે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું। તો રેડી છે આપણી સુપર ટેસ્ટી મસાલા ખીચડી, જેને તમે ખાટી મીઠી કઢી સાથે સર્વ કરી શકો છો। ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર મસાલા ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।